વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આલ્ફા એકેડેમીમાં। આગળના લેક્ચરની અંદર આપણે સ્વાધ્યાય 8.2 ના પ્રશ્ન નંબર 2 જોયો, જેની અંદર MCQ હતા। ત્યાં મેં તમને બે સૂત્ર નવા આપેલા છે, બરાબર। જો તમે લેક્ચર ના જોયો હોય તો ઉપર આઈ બટનની અંદર તમે ક્લિક કરો એટલે એ વિડીયો તમને ત્યાં જોવા મળશે, બરાબર છે। અને તમે મિત્રો આ જે ચેપ્ટર છે એમાં તમારે પ્રેક્ટિસની વધારે જરૂર પડશે, એટલે તમે એને નવા નવા દાખલા શોધ્યા રાખો। જેમ કે તમારી પ્રેક્ટિસ વર્ક હોય અથવા તો બીજા અલગ અલગ પ્રકારના પ્રકાશન હોય, બરાબર। એની અંદર તમે આ ચેપ્ટરના દાખલા ગણો એટલે તમને આ જે ચેપ્ટર છે એમાં મજા આવશે। અને જો તમે આગળ સાયન્સ સ્ટ્રીમ લેવાના હોય તો સાયન્સની અંદર આ ચેપ્ટર છે એ બહુ ઉપયોગી થશે, બરાબર। આ જે છે એ તમારો બેઝ છે। તો ચાલો આપણે હવે આમાં પ્રશ્ન નંબર 3 એટલે કે આ લેક્ચર શરૂ કરીએ। તો પ્રશ્ન નંબર 3 માં શું કહેવામાં આવેલું છે કે જો tan a + b બરાબર વર્ગમૂળની અંદર 3 હોય અને tan a - b બરાબર 1// વર્ગમૂળની અંદર 3, બરાબર, જ્યાં a + b હોય એ 0 કરતા મોટો અને 90 થી નાનો, 90 કે 90 થી નાના હોય, તથા a છે એ મોટો હોય કોના કરતા? b કરતા। તો આપણને a અને b શોધવાના કીધા છે, બરાબર છે। તો ચાલો આપણે પ્રક્રિયા શરૂ કરીએ। તો જુઓ આપણને શું આપવામાં આવેલું છે, ઉકેલ લખીએ આપણે। તો આપણને આપવામાં શું આવેલું છે લખવું પડે પહેલા। તો જુઓ કે અહીં tan a + b બરાબર વર્ગમૂળની અંદર 3 હોવાથી a + b આપણને ખબર પડી જાય। તો a + b બરાબર શું લખાય વિચારો તો મિત્રો। tan ની કિંમત ક્યારે વર્ગમૂળની અંદર 3 હોય? tan ની સાથે કયો ખૂણો જોડાય તો તેનું મૂલ્ય વર્ગમૂળની અંદર 3 હોય? તો તમને સીધું કોષ્ટક પર જવાનું મન થાય તો તમે કોષ્ટક પર વયા જાઓ। કોષ્ટકની અંદર તમે જુઓ મિત્રો કે ત્યાં તમને ક્યાં એવું દેખાય છે વર્ગમૂળની અંદર 3, બરાબર। tan ની લાઈનમાં તમે જુઓ કે વર્ગમૂળની અંદર 3 દેખાય, એ લાઈન ઉપર થીટા કયો છે તમે મને કહો તો તમને દેખાશે કે થીટા કેટલો હશે? 60 હશે। tan 60 નું મૂલ્ય શું આવે? વર્ગમૂળની અંદર 3, બરાબર। એનો મતલબ શું છે કે a + b બરાબર શું હોવું જોઈએ? 60 હોવું જોઈએ। આટલી ખબર પડી ગઈ મિત્રો। આ પદની અંદર ખબર પડી ગઈ મિત્રો, બરાબર છે। હવે આપણે આગળ જોવાનું, હવે બીજું શું કીધું છે, અને હવે આપણને શું કીધું છે કે tan a - b બરાબર 1// વર્ગમૂળની અંદર 3, બરાબર। આવું હોવાથી આપણે શું કહીએ કે a - b। હવે તમે પાછું જુઓ, tan ની લાઈન ખોલો, tan ની અંદર તમે જુઓ 1// વર્ગમૂળની અંદર 3 ક્યાં આવે છે? તો તમને કહેણાશે કે ભાઈ tan નું મૂલ્ય 30 હોય, બરાબર, ખૂણો 30 હોય ત્યારે tan 30 બરાબર 1// વર્ગમૂળની અંદર 3 થાય। એનો મતલબ શું થયો કે આ a - b છે એના બરાબર શું હોવું જોઈએ? 30 હોવું જોઈએ। હવે જુઓ આપણે શોધવાનું શું છે, a અને b, બરાબર છે। આપણી પાસે કેટલા ઇક્વેશન છે? 1 અને 2। આના પરથી આપણને મળી જાય કે ન મળી જાય? તો આને આપણે સમીકરણ નંબર 1 કહી દઈએ, આને આપણે સમીકરણ નંબર 2 કહી દઈએ। હવે આપણે શું કરશું, ઉકેલ લઈશું। તો આપણે લખી દઈએ કે ઇક્વેશન 1 અને 2 ને ઉકેલતા, બરાબર। આને ઉકેલવો હોય તો આપણે જુઓ a અને b આપણે અહીંયા સીધા લખી દઈશું, બરાબર। પણ તમને જો ઉકેલતા હું શીખવાડું, તમને ન આવડતું હોય તો આપણને એક સમીકરણ તો છે a + b બરાબર શું છે? 60, a - b બરાબર શું છે? 30। બેનો સરવાળો કરો, b વયા જાય એટલે 2a બરાબર શું મળે? 120, બરાબર, સોરી 90 મળશે, 90। તો a બરાબર આપણને શું મળી જશે? 45 અંશ મળી જશે, બરાબર। અહીંયા લખી દેવાનું 45, ખબર પડી ગઈ। હવે શું કરવાનું? a બરાબર 45 મળી ગયા, કોઈ પણ એક સમીકરણની અંદર 45 મૂકી દો, જવાબ આવી જશે। તો જો આપણે પહેલા સમીકરણની અંદર 45 મૂકી દઈએ તો 45 + b બરાબર 60, તો b બરાબર શું મળે? 60 - 45, તો b બરાબર શું એવું? 15, તો b શું હશે? 15 અંશ હશે। જો મિત્રો તમને એવું લાગે કે આ જવાબ આપણા ખોટા છે, કંઈ વાંધો નહીં, આપણે આ જે વેલ્યુ છે ઇક્વેશનમાં મૂકી દો। 45 + 15 એટલે કેટલા થઈ જાય? 60। 45 - 15 કરો એટલે કેટલા થઈ જાય? 30। હજી આપણે એક કન્ડિશન આપવામાં આવેલી છે, આ બેનો સરવાળો કરો એ ક્યાં આવવો જોઈએ? 0 અને 90 ની વચ્ચે, બરાબર। 90 હોય તો ચાલે પણ 0 અને 90 ની વચ્ચે હોવો જરૂરી છે। તો શું આવશે? a + b એટલે કે 45 + 15 એટલે કેટલા થાય? 60 છે આની વચ્ચે। આ કન્ડિશનની ટ્રુ થઈ ગઈ। પછી શું કીધું છે? a મોટો છે b કરતા। જો a મોટો છે, 45 મોટા કહેવાય કે 15 કેવા મોટા કહેવાય? 45 મોટા કહેવાય, એટલે કે a મોટો છે b કરતા। તો આ પણ કન્ડિશન સાચી પડી ગઈ। તો આપણો જવાબ છે એ કેવો છે? સાચો છે। ખબર પડી ગઈ મિત્રો। પ્રશ્ન નંબર 3 માં સમજાઈ ગયું। હવે જ રીતે હવે આપણે પ્રશ્ન નંબર 4 જોઈએ। તો વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન 4 માં આપણને શું કહેવામાં આવેલું છે? નીચેના વિધાનો સત્ય છે કે અસત્ય તે જણાવો, તમારા જવાબની યથાર્થતા ચકાસો। એનો મતલબ શું કે આપણે આ પ્રશ્નની અંદર શું કરવાનું, આપણને જે વિધાનો આપેલા છે એ સત્ય છે કે અસત્ય તે આપણે એને જણાવવાનું છે, તથા આપણે જે જવાબ દઈએ છીએ, બરાબર, એને આપણો જવાબ સાચો છે
એવી કઈ રીતે આપણને ખબર પડી એ પણ આપણે દર્શાવવાનું છે બરાબર। તો ચાલો એની અંદર પહેલું વિધાન જોઈએ। તો પહેલા વિધાનમાં શું કીધેલું છે sin a પ્લસ b બરાબર sin a વત્તા sin b। તો પહેલા હું તમને ઉદાહરણ લઈને તમને સમજાવી દઉં બરાબર કે આ સત્ય છે કે અસત્ય। તો જુઓ મિત્રો આપણે a અને b ની વેલ્યુ અમુક ધારી લઈએ। તો જુઓ a બરાબર હું ધારી લઉં છું 45 અને b બરાબર પણ હું ધારી લઉં છું 45 બરાબર। તો જુઓ a બરાબર 45 b બરાબર 45 ધારી લીધા। તો અહીંયા જો sin a પ્લસ b તો અહીંયા શું લખાય sin 45 વત્તા 45 એટલે 90। તો કેટલા જવાબ મળશે આપણને sin 90 એટલે કેટલા થાય 1। આ તમને ક્યાંથી મળશે ત્રિકોણમિતિનો કોષ્ટક આપણે શીખ્યા ત્યાંથી બરાબર છે। હવે આપણે આગળ જોઈએ તો અહીંયા શું આપેલું છે આ ડાબી બાજુ બરાબર શું મળ્યું આપણને 1 બરાબર। હવે આપણે જમણી બાજુ તરફ જઈએ તો જમણી બાજુ શું છે sin a વત્તા sin b। તો a બરાબર શું છે 45 તો તમે મૂકો તો જુઓ જમણી બાજુ બરાબર શું મળશે sin 45 બરાબર। sin 45 વત્તા sin 45 તો જો sin 45 બરાબર શું કહેવાય 1/વર્ગમૂળની અંદર 2। એવી જ રીતે પ્લસ 1/વર્ગમૂળની અંદર 2 sin 45 વત્તા sin 45 કેટલા થશે 2/વર્ગમૂળની અંદર 2 એટલે શું આવશે વર્ગમૂળની અંદર 2। એનો મતલબ શું થયો કે આપેલું વિધાન છે એ કેવું છે અસત્ય છે। તો આપણે અહીં લખી દેવાનું કે ભાઈ અસત્ય। પછી એને આપણને શું કીધું હતું કે આપણો જે જવાબ છે એની આપણે યથાર્થતા ચકાસીને કહેવાનું છે। તો એના માટે આપણે શું કરશું કે જો આપણે જ્યાં લખ્યું ને એ લખી દેવાનું કે આપણે ધારી લઈએ કે ભાઈ ધારો કે ખૂણો a બરાબર આપણે ધારી લઈએ 45 અને ખૂણો b બરાબર પણ આપણે ધારી લઈએ 45 બરાબર। પછી જે આ પ્રોસિજર કરી એ પ્રમાણે આપણે કરવાનું। ડાબા બરાબર શું કહેવાય sin a પ્લસ b બરાબર sin 90 બરાબર શું મળ્યું 1 આપણને ડાબી બાજુ મળી ગઈ બરાબર। પછી એવી જ રીતે આપણે જમણી બાજુ લઈ લેવાની। તો જમણી બાજુ બરાબર શું છે sin a વત્તા sin b બરાબર શું કહેવાય સોરી હા બરાબર જ છે। પછી શું કહેવાય sin 45 વત્તા sin 45 તો એનો જવાબ શું આવશે 1/વર્ગમૂળની અંદર 2 વત્તા 1/વર્ગમૂળની અંદર 2 2/વર્ગમૂળની અંદર 2 બરાબર આપણને મળ્યું વર્ગમૂળની અંદર 2। તેથી આપણે કહી શકીએ કે ડાબા ડઝ નોટ ઇક્વલ ટુ જબા એટલે કે ડાબા બરાબર જબા છે નહીં। હવે મિત્રો વાત એ છે કે આપણે a ખૂણો કયો લેવો b ખૂણો કયો લેવો। તો જુઓ મિત્રો a ખૂણો અને b ખૂણો એવા લેવાના કે જેથી આપણને a પ્લસ b a અને b ના બધાના મૂલ્ય આપણને ત્રિકોણમિતિના કોષ્ટક પરથી મળી રહે। ઉદાહરણ લઈ લઈએ આપણે જો તમે a બરાબર 30 લ્યો b બરાબર 60 લ્યો તોય સાચું છે। a બરાબર તમે 60 લ્યો અને b બરાબર 30 લ્યો તો પણ સાચું છે। એક આપણે આ લીધેલું જ છે બરાબર એક આપણે કયું લીધેલું જ છે આ 45 તો લીધેલા છે। હવે તમે જો કોઈ ખૂણો એક 0 લેશો ને તો એનો મતલબ શું થઈ જશે કે અહીંયા તમે 0 મૂકી દીધો તો અહીંયા એક ખૂણો 0 એટલે એ શું થઈ જશે જો તમે એક ખૂણો 0 લઈ લો તો 0 તો sin b બરાબર sin b કહેવાય। તો એના માટે તો એ સત્ય છે બરાબર એટલે આપણે 0 ખૂણો લઈ શકશું નહીં। આપણે આ બેમાંથી કોઈ પણ એક લઈ શકીએ પરંતુ જો તમે અહીં એવી ટ્રાય કરી કે 30 અને 45 લીધા તો 30 અને 45ના મૂલ્યો આપણને ખબર છે ત્રિકોણમિતિના કોષ્ટક અંદરથી પરંતુ જ્યારે તમે 30 વત્તા 45 કરશો એટલે કેટલા મળશે 75નું મૂલ્ય તમને ખબર છે નહીં એટલે તમને sin a પ્લસ b મળશે નહીં। આટલી વસ્તુની ખબર પડી ગઈ મિત્રો બરાબર છે। તો ચાલો હવે આપણે આગળ જોઈએ બીજો પ્રશ્ન। મિત્રો બીજા વિધાનમાં શું કહેવામાં આવેલું છે જેમ જેમ થીટાનું મૂલ્ય વધે તેમ તેમ sin થીટાનું મૂલ્ય વધે બરાબર છે। તો આનો આપણે જવાબ આપવો હોય તો આપણને પહેલા ખબર હોવી જોઈએ કે ભાઈ થીટાનું મૂલ્ય વધતા sin થીટાનું મૂલ્ય શું થાય। તો આપણે કોષ્ટક પર જઈએ તો જો થીટાનું મૂલ્ય 0 45 અને 90 લઈએ બરાબર વચ્ચેના 30 અને 60 હું કન્સિડર કરતો નથી એ પણ તમારે લેવો હોય તો લઈ શકો। તો જુઓ sin 0નું મૂલ્ય શું આવે 0 sin થીટા એટલે કે sin 45નું મૂલ્ય શું આવે 1/વર્ગમૂળની અંદર 2 અને sin 90નું મૂલ્ય શું આવે 1। તો એનો મતલબ આપણે ઓબ્ઝર્વેશન કરી શકીએ કે જેમ જેમ આપણો થીટો વધતો જાય છે એમ એમ આપણા ખૂણા sin થીટાનું મૂલ્ય પણ વધતું જાય છે બરાબર। તો આ સાચું છે કે ખોટું સાચું કેમ તો કે જેમ જેમ આપણો ખૂણો વધતો જાય છે એટલે કે જેમ જેમ આપણા થીટાનું મૂલ્ય વધે છે તેમ તેમ sin થીટાનું મૂલ્ય પણ વધે છે। તો અહીંયા આપણે લખી દેવાનું સત્ય છે બરાબર। કારણ આપણે આપી દેવું હોય તો અહીંયા આપણે કહી દેવાનું કે ભાઈ 0 થી આપણે 90 ડિગ્રી તરફ જઈએ તેમ તેમ sin થીટાનું મૂલ્ય વધે બરાબર।
આટલી વસ્તુની ખબર પડી ગઈ. આપણે પછી ઉદાહરણ દેવું હોય તો ઉદાહરણ આપી દેવાનું કે ભાઈ sin 0 બરાબર 0 હોય, થીટા બરાબર આપણે 0 લઈએ બરાબર, તો આપણને sin 0 શું મળે 0. પછી આપણે થીટા બરાબર 45 લઈ લેવાના, તો sin 45 બરાબર શું મળે 1/વર્ગમૂળની અંદર 2, અને થીટા બરાબર 90 લઈ લેવાના, તો sin 90 બરાબર શું મળે આપણને 1. ખબર પડી ગઈ. આ પરથી આપણે કહી શકીએ કે ભાઈ થીટાનું મૂલ્ય વધે એમ sin થીટાનું મૂલ્ય વધે. એવી જ રીતે હવે આપણે ત્રીજો જોઈએ. તો જો મિત્રો ત્રીજા વિધાનમાં આપણને શું કહેવામાં આવેલું છે કે જેમ જેમ થીટાનું મૂલ્ય વધે તેમ તેમ આપણને કીધું છે કે cos થીટાનું મૂલ્ય વધે. તો આપણે પાછું આપણે sin થીટામાં જોયું એવી જ રીતે cos થીટામાં જોઈ લઈએ. ખૂણા લઈ લઈએ 0, 45 અને 90 બરાબર છે. તો જો cos 0 એટલે શું કહેવાય 1, cos 45 એટલે શું કહેવાય 1/વર્ગમૂળની અંદર 2, અને cos 90 એટલે શું કહેવાય 0. તો તમે જુઓ મિત્રો, જેમ જેમ આપણો થીટો વધે છે, જેમ જેમ આપણા થીટાનું મૂલ્ય વધે છે તેમ તેમ cos થીટાનું મૂલ્ય શું થાય છે ઘટે છે. 1 થી શું થઈ ગયું 1/વર્ગમૂળની અંદર 2, એનાથી આપણે વધાર્યું તો શું થઈ ગયું 0. અને આ ન ખબર પડે તો આપણે 1 તો છે જ તેને, આપણે 0 હતો ત્યારે 1 હતો, 90 હતો એટલે 0 થઈ ગયો. એટલે એનો મતલબ શું થીટાનું મૂલ્ય વધે તો આપણા cos થીટાનું મૂલ્ય ઘટે. એટલે આ વિધાન છે એ કેવું છે અસત્ય છે. કેવું છે અસત્ય છે બરાબર. હવે તમારે કેવું હોય તો લખી શકો કે ભાઈ 0 થી 90 તરફ જઈએ તેમ તેમ cos થીટાનું મૂલ્ય ઘટે બરાબર. અને આપણું ઉદાહરણ આપી દેવાના આવી જ રીતે. ખબર પડી ગઈ મિત્રો. તો આટલું તમે જાતે લખી નાખજો. હવે આપણે ચોથું વિધાન જોઈએ. તો જુઓ મિત્રો, ચોથા વિધાનમાં આપણને શું કહેવામાં આવેલું છે કે થીટાના દરેક મૂલ્ય માટે sin થીટા બરાબર cos થીટા થાય. તો હવે તમે કોષ્ટક પર તમે જુઓ કે જ્યાં sin 0 બરાબર cos 0 છે, sin 30 બરાબર sin cos 30 છે બરાબર. એ તમે ચેક કરો, એવું તમને દેખાય છે નહીં. તો એનો મતલબ શું થયો કે આ જે વિધાન છે એ કેવું છે અસત્ય છે. એટલે આપણે લખી દેવાનું જવાબ વિધાન કેવું છે અસત્ય છે. કેવું છે અસત્ય છે બરાબર. કારણ તો કે આપણે લખી દઈએ કે ભાઈ જો અહીંયા આપણે sin થીટા લખશું, અહીંયા આપણે cos થીટા લખશું બરાબર. 30, 45, 60 અને 90. અહીંયા શું આવે 0, 1/2, 1/વર્ગમૂળની અંદર 2, વર્ગમૂળની અંદર 3/2, 1. આનું રિવર્સ કરો બરાબર. 1 વર્ગમૂળની અંદર 3/2, 1/વર્ગમૂળની અંદર 2, 1/2 અને 0. જો તમને આ કઈ રીતે શોધાય એ તમને ન આવડતું હોય તો તમે મિત્રો ઉપર આઈ બટન છે ત્યાં તમે ક્લિક કરો, ત્યાંથી તમે આ જે ચેપ્ટર છે એના પ્લેલિસ્ટમાં જાઓ, ત્યાં આપણને આ લેક્ચર આપેલો છે બરાબર. એ લેક્ચર પરથી તમે શીખી શકો છો બરાબર છે. તો જો આપણને cos થીટા અને sin થીટાનું મૂલ્ય લીધું. અહીંયા શું કીધું છે થીટાના દરેક મૂલ્ય માટે. એનો મતલબ શું કે બધા મૂલ્ય માટે હોવું જોઈએ કે થીટા બરાબર 0, 30, 45, 60 ને 90 બધા માટે શું હોવું જોઈએ cos થીટા બરાબર sin થીટા, sin થીટા બરાબર cos થીટા. એટલે કે 0 બરાબર 1, 1/વર્ગમૂળની 1/2 બરાબર વર્ગમૂળની અંદર 3/2, 1/વર્ગમૂળમાં 2 બરાબર 1/વર્ગમૂળની અંદર 2, એ વર્ગમૂળની અંદર 3/2 બરાબર 1/2. તો આ શક્ય છે ખરું મિત્રો? નહીં. તો જો ખાલી કોના માટે શક્ય છે કે ખાલી 45ના ખૂણા માટે શક્ય છે, બાકી બધા માટે કેવું છે અસત્ય છે બરાબર. તો આપણને દરેક મૂલ્ય માટે કીધું હતું એટલે શું કરી દેવાનું અસત્ય. પછી આપણે કારણ લખવું હોય તો શું લખી શકાય કે ભાઈ sin થીટા બરાબર cos થીટા ક્યારે થાય અહીંયા લખવાનું આપણે કે ભાઈ sin થીટા બરાબર cos થીટા માત્ર થીટા બરાબર 45 માટે જ હોય બરાબર, માટે જ શક્ય છે. ખબર પડી ગઈ મિત્રો? sin થીટા બરાબર cos થીટા માત્ર થીટા બરાબર 45 માટે શક્ય છે. બાકીના ખૂણા એટલે કે થીટા ડઝ નોટ ઇક્વલ ટુ 45 ડિગ્રી એ માટે sin થીટા ડઝ નોટ ઇક્વલ ટુ cos થીટા બરાબર છે. ખબર પડી ગઈ મિત્રો શું લખવાનું એ? જો તમને ખબર પડી ગઈ હોય તો વિડીયોને લાઈક કરી દો. પછી આપણે વિધાન 5 જોઈએ. તો જો 5મા વિધાનમાં આપણને શું કહેવામાં આવેલું છે કે ભાઈ a બરાબર 0 માટે cot a અવ્યાખ્યાયિત છે. તો જુઓ મિત્રો, ત્રિકોણમિતિય ગુણોત્તરનો જે કોષ્ટક છે ત્યાં તમે જુઓ, ત્યાંથી આપણે ત્રિકોણમિતિય વિધેયનું ઓલા જે કોટનું મૂલ્ય છે એ તમે ચેક કરો. તો cot a બરાબર 0 એટલે કે cot 0 બરાબર શું આવે છે અવ્યાખ્યાયિત આવે છે બરાબર. એટલે આ જે વિધાન છે એ કેવું છે સત્ય છે. કેવું છે સત્ય છે. પરંતુ આપણે એને સાબિત તો કરવું પડશે. તો આપણે અહીંયા લખવું પડશે કે ભાઈ cot a બરાબર શું કહેવાય cos a ના છેદમાં sin a બરાબર. અહીંયા એનું મૂલ્ય કેટલું છે 0, તો cos 0 ના છેદમાં sin 0. તો જો cos 0 એટલે શું કહેવાય 1, છેદની અંદર 0, છેદની અંદર કોઈ પણના છેદની અંદર 0 હોય એટલે એ કેવું બની જાય
અવ્યાખ્યાયિત બરાબર. તો આપણે એ લખી દેવાનું કે અવ્યાખ્યાયિત. તો મળી ગયું કોટ એ બરાબર અવ્યાખ્યાયિત 0 ખૂણા માટે. ખબર પડી ગઈ મિત્રો આખા પ્રશ્નમાં? પ્રશ્ન નંબર 3 અને પ્રશ્ન નંબર 4 માં આખામાં ખબર પડી ગઈ? જો ન ખબર પડી ગઈ હોય, કંઈ પણ પ્રકારનો ડાઉટ હોય તો નીચે કોમેન્ટમાં જણાવો બરાબર. અથવા તો તમે મારા વોટ્સએપ નંબર પર પણ તમે વોટ્સએપ કરી શકો છો. તમને વિડીયોમાં ખબર પડી ગઈ હોય તો લાઇક કરી દો, વિડીયોને શેર કરી દો, અને હા, જો તમે ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. અને આપણે હવે પછીના લેક્ચરની અંદર સ્વાધ્યાય 8.3 શરૂ કરવાના છીએ. તો થેન્ક યુ. મળીએ આપણે આગળના લેક્ચરની અંદર.